વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અલ્ફા એકેડેમીમાં। આગળના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 8.3 ની થિયરી એટલે કે 90 - થીટા વાળા સૂત્રો જોયા, બરાબર। અને સ્વાધ્યાય 8.3 નો પ્રશ્ન નંબર 1 જોયો। જો તમારે લેક્ચર જોવાનો બાકી હોય તો આપણે આઈ બટન છે ત્યાં તમે ક્લિક કરો એટલે તમને એ વિડીયો જોવા મળી જશે। તો હવે આપણે સ્વાધ્યાય 8.3 ની અંદર પ્રશ્ન નંબર 2 જોવાનો છે। તો પ્રશ્ન નંબર 2 માં શું કીધું છે? સાબિત કરો કે પેલું આપવામાં આવેલું છે tan 48 tan 23 42 tan 67 બરાબર 1 થાય। હવે જુઓ મિત્રો, હવે તમે મને એમ કહેશો કે ભાઈ સર તમે આગળના લેક્ચરની અંદર શું કીધું કે કોઈ પણ બે ખૂણાઓના મૂલ્યનો સરવાળો 90 થવો જોઈએ, આ એક કન્ડિશન હોવી જોઈએ। અને બીજું તમે એવું કીધું હતું કે આપણને આ ખૂણા જોઈ લેવાના કે ભાઈ કોઈ ખૂણાના મૂલ્ય આપણને ખબર છે। હવે આ જે દાખલો છે એની અંદર તો બે કન્ડિશન ખોટી છે। આપણે ચારેયનો સરવાળો કરીએ તો એ તો બહુ ઝાઝો થઈ જશે 90 કરતા। તો આપણે જોવાનું કે આની અંદર જુઓ તમે કે ભાઈ બે ખૂણા પકડો તો બે ખૂણાઓ જોવાના કે એમાં બેમાં કયા બેનો સરવાળો કેટલો થાય છે? 90 થાય છે। તો જુઓ 48 + 42 કરો એટલે 90, 23 + 67 કરો એટલે 90। તો ચાલો આપણે આગળ જોઈએ। પહેલા તો આપણે સાબિત કરવાનું છે એટલે પહેલા આપણે ડાબી બાજુ બરાબર લખી દઈએ। ડાબા બરાબર શું છે? tan 48 tan 23 tan 42 tan 67। તો જુઓ આની અંદર આપણે શું કરવાનું તો કે બેની જોડી બનાવી દેવાની કે જેમનો સરવાળો કેટલો થતો હોય 90 થતો હોય એવા બે જે પદ છે એની આપણે જોડી બનાવી દેવાની। તો જુઓ tan 48 અને tan 42 ની અંદર ખૂણા કયા છે? 48 અને 42 નો સરવાળો કરો એટલે 90 થાય। તો એની આપણે પહેલા જોડી બનાવી દઈએ। tan 48 * tan 42 ખબર પડી ગઈ મિત્રો? આટલું કર્યું। આટલું કર્યા બાદ શું કરવાનું? બીજી એક જોડી છે જેના ખૂણાઓનો સરવાળો પણ 90 થતો હોવો જોઈએ। 23 + 67 કરો એટલે કેટલો થાય? 90 થાય। તો એ આપણે લખી દઈએ tan 23 * tan 67 બરાબર। હવે શું કરવાનું? તો આપણને આમાંથી એક પણ ખૂણાનું માપ નથી ખબર, તો આપણને એક વસ્તુની ખબર છે કે tan θ બરાબર 1 cot θ બરાબર 1/tan θ, અથવા તો હું બીજું પણ કહી શકું tan θ બરાબર 1/cot θ બરાબર। હવે જુઓ જ્યારે હું આમ કરું tan θ * cot θ બરાબર તો શું કહેવાય? એક કહેવાય, કેમ કે tan θ ભાગાકારમાં છે, સામેની બાજુ જાય એટલે ગુણાકારમાં। તો આ પણ એક પ્રકારનું સૂત્ર બની ગયું, બરાબર છે। તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે આનો ઉપયોગ આ જે દાખલો છે એ ગણવાનો છે। તો કઈ રીતે? ચાલો આપણે જોઈએ। તો જુઓ અહીં શું છે? tan 48 tan 42। હવે મને એક વસ્તુની ખબર છે કે આ બેમાંથી હું એકને કોટ ફેરવી દઈ કોટમાં તો 90 - θ ના સૂત્ર પરથી મને cot 48 અથવા તો cot 42 મળી જશે। તો ચાલો આપણે હવે tan 42 ને ફેરવું છે તો શું મળશે? cot 48। અને જો હું tan 48 ને ફેરવીશ તો શું મળશે? cot 42। તો cot 42 * tan 42 કેટલા થાય? તો જુઓ cot 42 * tan 42 કેટલા થાય? એ પણ 1 થાય, બરાબર। એ બેનો ગુણાકાર કરો એટલે એ પણ 1 થાય। અથવા તો tan 48 * cot 48 કરો એ પણ કેટલા થાય? 1 થાય, બરાબર। આ બધું સમજવા માટે છે, આ કંઈ લખવાનું નથી, આપણે ખાલી અહીંયા જે લખો એ જ લખવાનું છે। ખબર પડી ગઈ મિત્રો? તો આપણે આ બેમાંથી એકને કોટમાં ફેરવશું, એવી જ રીતે આ બેમાંથી એકને પણ કોટમાં ફેરવી દઈશું, બરાબર। તો ચાલો આપણે શરૂ કરીએ। તો જુઓ મિત્રો tan 48 આપણે એમના એમ રહેવા દઈએ, આપણે 42 વાળા ખૂણાને ફેરવી દઈએ કોટની અંદર। તો આને શું લખાય? tan 90 - θ। તો 90 માંથી કેટલા બાદ કરું તો મને 42 મળે? તો કે 48। તો 90 - 48 બરાબર। એવી જ રીતે ઇન્ટુ tan 23 ના 23 આપણે tan 67 છે અને આપણે 90 - θ માં ફેરવી દઈએ તો tan 90 - 67 એટલે કેટલા? 90 માંથી કેટલા બાદ કરું તો મને 67 મળે? તો કે 23। આટલી વસ્તુની ખબર પડી ગઈ મિત્રો। કઈ રીતે હોય ખબર પડી ગઈ? જો ન પડે કાંઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો નીચે મને કોમેન્ટમાં જણાવી દો, અથવા તો વિડીયો ફરીવાર જોઈ લો, બરાબર। એક પણ પ્રકારનો ડાઉટ ન રહેવો જોઈએ। આવા દાખલા આપણને આવડવા જ જોઈએ, બહુ મજા આવે એવા દાખલા છે। તો જો અહીંયા શું આવશે? tan 48। તો tan 48 ઇન્ટુ tan 90 - θ તો શું આવશે? cot θ। θનું મૂલ્ય શું છે? 48। તો 48 ના 48। એવી જ રીતે તમે મિત્રો જુઓ tan 23 * cot 23 કેમ લખ્યા? cot 90 - θ એટલે tan 90 - θ એટલે શું કહેવાય? cot θ। θ બરાબર શું છે? 23। તો અહીંયા લખી દીધા 23। હવે તમે એમ નહીં કહેતા કે ભાઈ સર તમે અહીંયા હમણાં θ બરાબર 48 કીધા તો અહીંયા 48 આવવું જોઈએ, એ મેં ખાલી આ સૂત્રના સંદર્ભમાં વાત કરી હતી, બરાબર। આ બધી વસ્તુઓનું ધ્યાન રાખીને આપણે આગળ વધવાનું। હવે આપણને ખબર છે શું? તો કે ભાઈ tan θ * cot θ બરાબર 1 થાય। તો જુઓ tan θ * cot θ બરાબર શું છે? 1। ગુણાકારની અંદર tan θ * cot θ બરાબર શું થાય? 1। તો એનો જવાબ શું આવ્યો? 1।
જે કોના બરાબર છે? આપણી જમણી બાજુ બરાબર. તો ડાબા બરાબર જવાબ મળી ગયો, એનો મતલબ આપણે સાબિત કરી દીધું. ખબર પડી ગઈ મિત્રો કેટલો સહેલો દાખલો છે. આ મારે સમજાવતા એટલે વાર લાગે કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ આ ચેપ્ટરની અંદર બહુ વધારે ભૂલ કરતા હોય, પરંતુ સાવ સહેલું. બરાબર, આપણને ખાલી મેં આગળ જે સૂત્ર શીખવાડેલા છે આગળના લેક્ચરની અંદર એ આવડે એટલે આપણને આ બધા દાખલા હાવ સારા વારમથી આવડે. એવું કોઈ પણ પ્રકારનું ખાસ એવું અઘરું છે નહીં, સાવ સહેલું છે. જેટલું આપણને આવડે એટલાનો આપણે ઉપયોગ કરીને આપણે દાખલા ગણીએ છીએ. તો મિત્રો હવે તમને બીજો દાખલો આવડશે એવી હું આશા રાખું છું. બરાબર, તો તમે વિડીયોને પોઝ કરો અને તમે બીજો દાખલો જાતે ગણવાની ટ્રાય કરો. બરાબર, પછી તમે આ વિડીયોમાં પાછા આવી જજો, આ લેક્ચર પાછું જોઈ લેજો તમને જો કોઈ પણ પ્રકારનો ડાઉટ વધે તો. નકર ને તમારામાં કોન્ફિડન્સ આવી જશે જો તમે દાખલા જાતે કરતા થઈ જશો એટલે પરીક્ષા માટે. બરાબર, તો ચાલો હવે આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ. હવે તો જુઓ મિત્રો, આ પ્રશ્ન તમે હવે આગળ તમે તમારી જાતે ટ્રાય કર્યો હશે તો તમને એક વસ્તુ ખબર પડી હશે કે જુઓ આની અંદર તો તમે આ બે વસ્તુનો ગુણાકાર તમે 0 કરી પણ ના શકો. બરાબર, આપણને કીધું છે શું કે આ બેની બાદબાકી 0 લાવવી પડે, એટલે કે આ પદ સરખું હોવું જોઈએ, આ પદ બરાબર આ પદ હોવું જોઈએ. હવે તમે એવું વિચારો કે આને હું 1 કરી દઉં, આને 1 કરી દઉં, આગળના જે દાખલો હતો એના પ્રમાણે. તો જો આની અંદર શક્ય નથી. કારણ તો કે cos * sec બરાબર 1 થાય. બરાબર, cos * sec બરાબર 1 થાય, એ જ રીતે sin * cosec બરાબર 1 થાય. પરંતુ આપણે 90 - θ સૂત્રનો ઉપયોગ કરશું ત્યારે તમે ક્યારે જોયું છે કે cos ને આપણે ફેરવી તો sec ની અંદર આવશે, sin ને ફેરવશું તો cosec ની અંદર આવશે? તો કે નહીં. બરાબર, શું આવશે? cos ને તમે ફેરવશો તો sin ની અંદર આવશે અને sin ને તમે ફેરવશો તો cos ની અંદર આવશે. તો હવે આપણે શું કરવાનું? તો જોઈએ આપણે પહેલા તો આપણને એક વસ્તુની ખબર પડી ગઈ કે આપણને આ જે બે ખૂણાઓ આપેલા છે એનું માપ આપણને કોષ્ટક પરથી મળશે નહીં, એટલે આપણે 90 - θ નો ઉપયોગ કરીને જ આ દાખલો ગણવો પડશે. બરાબર, તો આપણે ડાબી બાજુ બરાબર લઈ લઈએ કે ડાબી બાજુ બરાબર cos 38 * cos 52 માઇનસ sin 38 * sin 52. હવે જુઓ મિત્રો, હું તમને જે સમજાવું છું તમે ધ્યાનથી યાદ રાખજો કેમ કે પરીક્ષામાં નવા પ્રકારના દાખલાઓ પૂછાય તો આપણને એ સોલ્વ કરતા આવડવા જોઈએ. આ હું સર છું એટલે તમે એમ કહી દો કે ભાઈ સર તમે સર છો એટલે તમને બધી ખબર પડી જાય, પરંતુ એવું નથી. હું તમને જેમ સમજાવું છું એવી રીતે તમે ધ્યાનથી સમજજો એટલે તમને બધું જ આવડી જશે. પરીક્ષામાં કોઈ પણ પ્રકારનો દાખલો પૂછાય તમને આવડશે આ ચેપ્ટરની અંદર. બરાબર, તો જુઓ મિત્રો શું છે, આપણને એક વસ્તુની ખબર પડી ગઈ કે 90 - θ ના સૂત્રનો ઉપયોગ કરશું. કારણ તો કે આપણને ખબર છે કે આ ચેપ્ટરની અંદર આપણે જ્યારે પણ બે ખૂણાઓનો સરવાળો 90 થાય અને આપણને ખૂણાઓની કિંમત ન ખબર હોય એટલે આપણે શું કરીશું? 90 - θ નો સૂત્રનો જ ઉપયોગ કરીશું. બરાબર, એ ખબર પડી ગઈ. હવે આપણે શું સાબિત કરવાનું છે? તો કે બે બરાબરની સામેની બાજુ શું છે? 0 છે. શું છે? 0 છે. તો એનો મતલબ શું થયો કે કોઈ પણ બે વસ્તુની બાદબાકી ક્યારે 0 થાય? જ્યારે બંને કેવા હોય? સમાન હોય. કેવા હોય? સમાન હોય. બંનેને સમાન કરવા માટે હવે આપણે શું કરવું પડશે? તો જુઓ, હવે આપણને ખબર છે કે cos sin માં ફરશે અને sin cos ની અંદર ફરશે. તો જો અહીંયા બે cos છે, અહીંયા બે sin છે. તો આપણે બેમાં એક ખૂણો એવો લઈ લઈએ કે એકને આમાં એવું કરી દઈએ કે આપણે આને sin માં ફેરવી દઈએ. બરાબર, આપણે અહીં જો આમાં 3 રીતે દાખલો થશે. કેટલી રીતે? 3 રીતે. કાં તો તમે આ જે બે પદ છે એને આપણે બેને sin માં ફેરવી દઈએ એટલે જુઓ આ sin માં ફરી જશે, sin - sin એટલે 0 થઈ જશે, બે હરખા થાય એટલે. બીજી રીત એવી છે કે આમાંથી એકને આપણે sin માં ફેરવીએ અને આમાંથી એકને sin માં ફેરવીએ તો પણ આપણે શું થઈ જશે? આમાંથી એકને sin માં ફેરવીએ, આમાંથી એકને cos માં ફેરવીએ તો પણ શું થઈ જશે? આપણો જવાબ 0 આવી જશે, બે સરખા થઈ જશે. તમે ટ્રાય કરજો મિત્રો, તમે 3 રીત. બરાબર, અને આપણે ત્રીજી રીત એવી કરીએ કે આને cos માં ફેરવી દઈએ. બરાબર, તો cos - cos 0 થઈ જશે. તમે મિત્રો 3 રીત કીધી, 3 ટ્રાય કરજો, ત્રણેયમાં જવાબ આવી જશે તમારાથી. બરાબર, કાંઈ પણ પ્રકારની ડિફિકલ્ટી પડે તો નીચે મને કોમેન્ટમાં જણાવી દેજો. આપણે અહીંયા એક રીત જોવાની છે તો આપણે જોઈ લઈએ કે આપણે બે ખૂણાઓ છે એને sin માં ફેરવી દઈએ. ચાલો, sin માં તમે તમારી જાતે ફેરવજો. હું એક cos ને એક sin માં ફેરવું છું. એનો મતલબ શું કે અહીંયા હું cos આપેલો છે અને હું sin માં ફેરવી દઉં છું. બરાબર, તો જુઓ આ બેમાંથી એક પણ ગમે એ ખૂણાને હું sin માં ફેરવી શકું. હું અહીંયા નાનો છે એને લઉં છું તો આને હું લઈ લઉં છું. બરાબર, ફેરવવા માટે. તો cos આને શું લખાય? 90 - 52. બરાબર, 52 શા માટે આવ્યા? કે ભાઈ 90 માંથી એટલા બાદ કરવાના કે જેનો સરવાળો કેટલો આવે? 38 આવે. તો 90 માંથી હું 52 બાદ કરું એટલે જવાબ કેટલો આવે? 38. એટલે આના જેવું આ કહેવાય. તો અહીંયા શું આવશે? cos 52 માઇનસ. હવે મિત્રો આટલી વસ્તુ યાદ રાખવાની, અહીં તમે જે ખૂણાને sin માં ફેરવો એ જ ખૂણાને સામેની બાજુ તમારે કેમાં ફેરવવાનો છે? કેમાં ફેરવવાનો છે? cos ની અંદર. બરાબર, તો જુઓ અહીંયા આપણે 38 ને લઈ લઈએ તો એ શું લખાય? sin
90 - 52 ખબર પડી ગઈ ઇન્ટુ sin 52 ખબર પડી ગઈ મિત્રો આટલી. તો જુઓ 90 - θ એટલે શું આવશે, એનું સૂત્ર આપણને ખબર છે, cos હોય તો શું થઈ જાય sin θ બરાબર 52, તો 52 ઇન્ટુ cos 52 બરાબર, માઇનસની અંદર માઇનસ sin 90 - θ એટલે શું થઈ જાય cos 52 ઇન્ટુ sin 52 બરાબર. હવે આને આપણે સરખી રીતે અરેન્જ કરી દઈએ તો જુઓ sin 52 ઇન્ટુ cos 52 માઇનસ અહીંયા શું આવશે જેવું છે એવું ને એવું બરાબર. ગુણાકારના ક્રમનો નિયમ તો પાલન કરે જ તેમ, a ગુણ્યા b અથવા તો b ગુણ્યા a કરો, બે સરખું જ થાય એટલે અહીંયા શું આવશે sin 52 ઇન્ટુ cos 52. તો જુઓ બે સરખા છે એટલે શું આવી ગયું 0 બરાબર શું આવી ગયું જમણી બાજુ. ખબર પડી ગઈ મિત્રો. આ જ દાખલો મેં તમને કીધો એ પ્રમાણે થાય. તમે જુઓ આને તમે ના ફેરવો, આને તમે ફેરવી દો કેમાં સાઈન ની અંદર બરાબર, તો અહીંયા sin 52 તો મળી જ જશે. હવે cos 52 ને તમે સાઈન માં ફેરવવું હોય તો શું આવે cos 90 માઇનસ શું આવશે 52 તમારે કરવા હોય તો કેટલા આવશે 38, તો એના બરાબર શું કહેવાય sin 38 બરાબર. તો cos 52 ઇન્ટુ sin 38 માઇનસ sin 38 ઇન્ટુ cos 52 કેટલા થાય 0 થાય. ખબર પડી ગઈ. એવી જ રીતે તમે cos ને પણ કરી શકો, તો એ હું તમને કરાવતો નથી, તમે તમારી જાતે કરી લેજો. ખબર પડી ગઈ મિત્રો આ બે દાખલામાં. હવે આપણે આગળ એ જ રીતે પ્રશ્ન 3 જોઈએ. તો જો પ્રશ્ન 3 માં આપણને શું કહેવામાં આવેલું છે, તો આની અંદર આપણને શું કહેવામાં આવેલું છે કે જો 2a એ લઘુકોણનું માપ હોય. હવે જુઓ મિત્રો મેં તમને જ્યારે આગળના લેક્ચરની અંદર મેં તમને સમજાવેલું હતું કે આપણે જે 90 - θ વાળા સૂત્રનો ઉપયોગ કરશું ક્યારે કરશું, જ્યારે 90 અને 0 અને 90 ની વચ્ચે ખૂણો હોય ત્યારે બરાબર. અહીંયા આપણને આપવામાં આવેલું છે લઘુકોણ છે. લઘુકોણનો મતલબ શું થાય કે 90 કરતા નાનો બરાબર, એટલે 2a શું છે 90 કરતા નાનો, એટલે આપણે 90 - θ નો ઉપયોગ કરી શકશું. પછી શું આપેલું છે કે tan 2a બરાબર cot a - 18 હોય તો આપણે એની કિંમત શોધવાની છે. તો જો આપણને આપેલું શું છે એ ઉપર જઈએ આપણે. તો જો મિત્રો કોઈ પણ દાખલો હોય એની અંદર કંઈ પણ પ્રકારનું નવું હોતું નથી, આપણને રકમમાં બધું જ આપેલું હોય છે. રકમનો ઉપયોગ કરીને જ આપણે દાખલો ગણવાનો હોય છે બરાબર. એટલે ગભરામણ લેવાની નહીં કે આ દાખલો કઈ રીતે કરવાનો. આપણને આપવામાં શું આવેલું છે, એક તો આપવામાં આવેલું છે અને એક તો આપવામાં આવેલું છે બરાબર. આનો ઉપયોગ ક્યાંય થાય છે તો નહીં. અત્યારે તો પહેલાં આપણને આપેલું છે એના પર આપણે જઈએ, કેમ કે એ શોધવાનું છે, એ વાળું પદ અહીં જ આપેલું છે એટલે આપણે લખી દઈએ tan 2a બરાબર cot a - 18. હવે જુઓ મિત્રો એક બાજુ tan છે ને એક બાજુ cot છે. આપણને એક વસ્તુની ખબર છે, શું ખબર છે કે ભાઈ આપણે tan ને cot માં ફેરવી શકીએ અથવા તો cot ને tan માં ફેરવી શકીએ બરાબર. આટલી વસ્તુની આપણને ખબર છે. તો જો આપણે tan ને એમને રહેવા દઈએ અને cot ને આપણે કેમાં ફેરવી દઈએ tan ની અંદર ફેરવી દઈએ. તો જુઓ મિત્રો આવું કહેવાય કે ના કહેવાય તમે મને કહેજો. tan θ બરાબર cot 90 - θ આવું છે બરાબર. આવું આપણને આપેલું છે તો આપણે શું કરીએ, આનું ઊંધું કરીએ કે ભાઈ cot 90 - θ બરાબર હું tan θ કહી શકું કે ન કહી શકું, કહી શકું કે ન કહી શકું, બે સરખું છે કે નથી સરખું છે. તો આપણે આ જ વસ્તુનો ઉપયોગ કરવાના છીએ અહીંયા બરાબર છે. તો જુઓ તેથી હવે આપણે tan ને આમનામ રાખવો છે, tan 2a ને આમનામ રાખી. હવે આપણે 90 - θ નો સૂત્રનો ઉપયોગ કરવો છે તો એનો મતલબ શું હોવો જોઈએ, θ ક્યાં હોવો જોઈએ 0 થી મોટો અને 90 થી નાનો હોવો જોઈએ બરાબર. θ બરાબર શું છે અહીં a - 18 બરાબર, a - 18. હવે 2a લઘુકોણ હોય તો એ તો લઘુકોણ જ હોવાનો. ખબર પડી ગઈ. તો આપણે a - 18 માટે વાત કરીએ તો જુઓ આપણે અહીં શું લીધું કે ભાઈ tan θ બરાબર આપણે શું કહેવાના cot 90 - θ બરાબર. તો જુઓ tan 90 - θ શું છે a - 18. ખબર પડી મિત્રો આ કઈ રીતે લખ્યું મેં, નહીં ખબર પડી હોય હું હજી એક વખત સમજાવું છું. જુઓ tan 90 - θ બરાબર શું કહેવાય cot θ બરાબર છે. આને હું ઊંધું લખું cot θ બરાબર tan 90 - θ બરાબર છે. હવે જુઓ આપણને અહીં cot ને આપણે tan ની અંદર ફેરવવું છે, કારણ બે બાજુ આપણે વિધેય કેવા કરવા છે, ત્રિકોણમિતીય ગુણોત્તર સરખા કરવા છે બરાબર. એ વિધેય આપણે સરખા કરવા હોવાથી તો આપણે બેમાંથી એકને tan માં અથવા તો બેમાંથી એકને cot માં ફેરવવા છે. તો આપણે બેયમાં tan લાવવા માટે આપણે cot ને tan માં ફેરવવા છે. તો આપણે cot ને tan માં ફેરવવું હોય તો શું લખાય tan 90 - θ, એટલે કે આપણે જો θ બરાબર શું છે a - 18, તો અહીંયા આપણે a - 18 લેખા. આટલી વસ્તુની ખબર પડી મિત્રો. શા માટે શું કામ આપણે મૂકું, બધી વસ્તુની ખબર હોય એટલે આપણને દાખલા ગણવાની મજા આવે અને કોઈ પણ પ્રકારનો દાખલો હોય આપણે ગણી શકીએ
બરાબર. એટલા માટે હું તમને કહું છું ધ્યાનથી વિડીયો આખો જોવાનો, ક્યાંય પણ પ્રકારનું સ્કીપ કરવાનું નહીં, જેથી આપણને કંઈ પણ પ્રકારનું સમજવામાં ભૂલ થાય નહીં. હવે જુઓ અહીંયા આપણે લખી દઈએ tan 2a બરાબર શું આવે 10 90 કાઉન્સ છોડી દઈએ તો જુઓ માઇનસ એ માઇનસ 1 ઇન્ટુ -18 એટલે કેટલા થઈ જશે +18 થઈ જશે કે નહીં થઈ જાય થઈ જશે. હવે જુઓ મિત્રો આ વસ્તુ આપણે લખવાની નથી, આ સમજવા માટે હતી, તો અહીંયાથી આપણે સીધું અહીં ધ્યાન દઈ દો તો જુઓ શું આવશે tan 2a બરાબર 10. હવે 90 + 18 કરો એટલે એ બટ ઓબ્વિયસ 1 થી 8 થાય 108 થાય માઇનસ એ. તો જુઓ બે બાજુ 10 10 છે તો આ બે ખૂણા બે બાજુ સરખામણી હોય તો આ બે ખૂણા કેવા હોવા જોઈએ સરખા હોવા જોઈએ, તો 10 ની કિંમત સરખી થાય. બરાબર. તો ખૂણા સરખા હોવાનો મતલબ શું કે 2a આ 10 માટે કયો ખૂણો છે આ બાજુ 2a અને સામેની બાજુ કયો છે 108 માઇનસ a. ખબર પડી ગઈ. આ મેં કઈ રીતે લખ્યું ખબર પડી ગઈ, કારણ બે બાજુ સરખું હોય 10 ની કિંમત, તો એનો મતલબ શું કે આપણે થીટો કેવો હોવો જોઈએ સરખો હોવો જોઈએ. થીટો સરખો હોવો જોઈએ તો આપણે બે બાજુ થીટા લઈ લીધા અને બેને સરખા કરી દીધા. હવે જો આપણે એની કિંમત શોધવી છે તો અનનોન હોય બધી ડાબી બાજુ લઈ લઈએ, તો એને આપણે ડાબી બાજુ લઈ લઈએ 2a + a એટલે કેટલા થઈ જાય 3a બરાબર શું મળી જાય 108. તો a બરાબર શું મળી જાય 108 ના છેદની અંદર 3 બરાબર. 3 વડે ભાગ ચલાવો તો 3 તેરી 9 1 8 એટલે 18 18 એટલે કે 6. તો શું આવશે a બરાબર 36 ખબર પડી ગઈ મિત્રો. આ દાખલાની અંદર કંઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે વિડીયો ફરીથી જોઈ લો, બધી જ વસ્તુ સમજાવેલી છે. અને વધારે પડતો ડાઉટ હોય તો આપણે તમને મારો વોટ્સએપ નંબર છે નીચે કોમેન્ટ કરો, કોમેન્ટ બોક્સ છે બરાબર, ત્યાં તમે મને કોમેન્ટ જણાવીને મને પણ કહી શકો છો. અને હા, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો મિત્રો, લાઈક કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ તમે નીચે કોમેન્ટ કરી દો, તમારા મિત્રો જોડે શેર કરી દો. અને હા, જો તમે ચેનલ હજુ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને આગળના વિડીયો પણ જાણવા મળે અને તમે આગળના જે લેક્ચર આવશે એ બધા પણ તમને જોવા મળે. થેન્ક યુ.